कार्यक्रम प्रारंभ में हूँ आप सौ ने क्षमा मांगू छु। मारे माफी एटला माटे मांगवी छे कारण के अमने हतो कि कांकरेज ना आवा दूर दूर विस्तार में केवड़ो कार्यक्रम थाय, बहु मोटो दावड़ो थाय एम करीने आवो विशाल मंडप बनाव्यो अने बनाव्यो त्यारे केटलाने एम हतुं भराशे कि नहीं भराय। हवे आ विशाल मंडप पण नानो पड्यो अने लाखों लोको बहार तड़कामां उभा छे। दूर दूर मारी ज्यां नजर पड़े माथा ज माथा देखाय। आप भाईओ अने क्या क्या बहनों पण आपने जे तड़कामां उभा रहेवुं पड्युं छे, आपने जे तकलीफ पड़ी छे के बदल हूँ आप सौनी माफी मांगू छू अने आपने विश्वास आपू छू कि आप जे तपश्चर्या करो छो ए तपश्चर्या ने हूँ क्यारे एड़े नहीं जवा दो भाई, क्यारे एड़े नहीं। आजे मारा विषय पर बात करूं ए पहला शुरुआत में हूं केटली जाहेरातो करी देवा मांगू छू। मने शू थाय छे के भाषण करवानुं चालू करूं पछी ए बधुं याद आवतुं नथी, रही जाय छे अने रही जाय एटले अमारा बधा आगेवानो सरकारना अधिकारीओ एम के साहेब आवी जबरदस्त योजना, आवडुं मोटू काम अने तमे एनो उल्लेख नथी करता, एमना मनमां थोडो मूंझारो रहे। एटले ए भूल मारी वारंवार थती हती, मैं कोशिश पण करी के भूल सुधारू पण कंई मेळ पड़तो नथी। एक वार भाषण करवानुं चालू करूं पछी आ बधुं बाजू में रही जाय, एटले नवुं भाषण करवानुं चालू करता पहेला आ जिल्लामां हूं शुं करवा मांगू छू एनी योजनाओनी तमने जरा विगत आपी दो। अने पायानुं काम ए छे ने बहेनो, जरा आम खोखारी जवाब आपो, आपणे तो मां अंबानी धरती वाळा छीए। माताओ बहनों भाईओ वडीलो, पंदरमी ऑगस्ट आपणे अहींया करवा आव्या हता, राज्य कक्षानो पंदरमी ऑगस्टनो कार्यक्रम अहींया कर्यो हतो, आखी सरकारने बनासकांठानी सेवामां उतारी दीधी अने रोज सैकड़ो गामोमां क्यां विकासना कामो थता होय, क्यांक भूमिपूजन थतुं होय, क्यांक लोकार्पणनुं काम थतुं होय अने अवनवी योजनाओ साथे एक साथे आखा बनासकांठा जिल्लाने विकासनी नवी ऊंचाईओ पर लई जवा माटेनो अभियान उपाड्युं हतुं अने एमां 618 जेटला विकासना कामोनुं लोकार्पण कर्युं हतुं, 343 कामोनुं मुहूर्त कर्युं हतुं अने लगभग 1400 करोड़ रूपया, आप विचार करो 1400 करोड़ रूपया एक जिल्लामां विकास माटे। ए वखते हजु तो 15मी ऑगस्ट बहु दूर नथी गई, मांड 5-6 महीना थया छे, 1400 करोड़ रूपयानी जाहेरात करी हती अने आजे फरी जयारे मां अंबाना चरणोमां आव्यो छू त्यारे, बनासकांठानी आ धरती पर आव्यो छू त्यारे, आ ढूंढनी डमरीओ वच्चे जीवन जीवता मारा वाला नागरिक भाईओ बंने वच्चे आव्यो छू त्यारे, अने आ धरतीनुं छोरू होवाना नाते आपनी वच्चे आव्यो छू त्यारे विकासना बीजा लगभग 700 करोड़ रूपयाना कामो आ जिल्ला माटे करवा माटेनी जाहेरात करवा, 760 करोड़ रूपया नवी योजना, 760 करोड़ रूपया अने एमां नर्मदा केनाल आधारित शुद्ध पीवानुं पाणी मळे एटला माटे 500 गामोने, बहेनो आ तमारा माटे खास छे, आ जिल्लाना 500 गामोमां शुद्ध पीवानुं पाणी मळेना माटे 316 करोड़ रूपयानी योजना मारी माताओ बहेनोना माथेथी भેજલા ઉતારવા માટેનો એક પ્રામાણિક પવિત્ર પ્રયાસ અને આ ધરતી પર પીવાનું શુદ્ધ પાણી મળે એ બહેનો તો જન્મો જન્મના આશીર્વાદ આપે અને મને પણ ખાતરી છે કે આપણા આશીર્વાદને કારણે આજે હું ગુજરાતને આગળ લઈ જઈ રહ્યો છું, લઈ જઈ શક્યો છું। બનાસકાંઠાના દિયોદર અને ભાભર તાલુકાના 85 ગામ અને 2 શહેરો માટે નર્મદાની મુખ્ય કેનાલ આધારિત
જૂથ પાણી પુરવઠા યોજના મંજૂર કરી છે. આ યોજનાનો ખર્ચ 99 કરોડ રૂપિયા અને 99 કરોડ રૂપિયાના આ ખર્ચથી નર્મદા કેનાલમાંથી સામલા વડાણા ઓપટેક જળાશયમાંથી પીવાનું પાણી પાઇપલાઇન મારફતે આપવામાં આવશે. મેં એક અભિયાન ઉપાડ્યું છે આંગણવાડીઓને મહત્વના કેન્દ્ર તરીકે વિકસિત કરવા. મારે આંગણવાડીઓમાં પ્રાણવાન બનાવી છે, જાનદાર બનાવી છે, અને એના માટે એના અલગ મકાનો હોય, એની રોનક અલગ હોય, એની આબરૂ નોખી હોય એવા આંગણવાડીના કામ માટે સમગ્ર જિલ્લાની અંદર 475 જેટલી આંગણવાડીઓના ભવનો નંદઘર, આંગણવાડીનું નામ આપણે નક્કી કર્યું છે નંદઘર, એવા બનાવવા માટે 14 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આંગણવાડીના સારામાં સારા ભવનો નિર્માણ કરવા માટે એ જ રીતે રસ્તાના કામો જિલ્લાની અંદર જે રસ્તાઓ છે પણ નવીનીકરણ જરૂરિયાત છે. એ નવીનીકરણ માટે 76 લાખ રૂપિયાનો આ પ્રોજેક્ટ આજે જાહેર કરું છું. બનાસકાંઠાની સૂકી ધરતી અને સૂકા પેટાળને નવપલિત કરવા માટે નર્મદા યોજના અને સુજલામ સુજલામ યોજનાના કિસાનોને આ સરકાર પર પૂરો જો ભરોસો મૂક્યો અને સિંચાઈની સુવિધા ખેડૂતોએ ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી ખેતીને સમૃદ્ધ બનાવવા માટે પુરુષાર્થ કર્યો છે. આ અભિગમને પ્રોત્સાહિત કરવા માટે નર્મદા નહેર આધારિત 105 કિલોમીટર લાંબી ઇરીગેશન કેનાલો બાંધવા માટે રૂપિયા 210 કરોડ રૂપિયાનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ બનાસકાંઠા માટે મંજૂર કર્યો છે અને 2010ની ઉનાળામાં આ પ્રોજેક્ટ પૂરો કરીને લગભગ 1,65,000 હેક્ટર, આપ કલ્પના કરો બનાસકાંઠાની ધરતી પર 1,65,000 હેક્ટર સૂકી ધરતીને નર્મદાનો સિંચાઈનો પાણી ખેતરે ખેતરે પહોંચાડવાનું કામ એનાથી થવાનું છે. બનાસકાંઠા રોટલા ન મળે તો ચાલે, એને જુવાર બાજરો ન મળે તો ચાલે, પણ બનાસકાંઠાને ખાવા માટે વીજળી જોઈએ. આ જિલ્લો એવો છે કે એને કંઈ પણ કામ હોય તો વીજળી જોઈએ, કારણ કે પાણી એટલા બધા ઊંડા છે, વીજળી વિના એનું જીવન અશક્ય બની જાય. એવા કઠિનમાં કઠિન કામ અને વીજળી વ્યવસ્થિત મળે, પૂરતી મળે, સમયસર મળે, આ જિલ્લાની અંદર 11 નવા 66 કેવીના સબસ્ટેશનો નાખવાનું નક્કી કર્યું છે અને એના માટે 33 કરોડ રૂપિયાનો ખર્ચ કરવાની જોગવાઈ કરી છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથકને રર્બન પ્રોજેક્ટ તરીકે મંજૂર કર્યો છે અને કાંકરેજને મોડેલ ટાઉન પ્લાનિંગ આપવાની દિશામાં આ રાજ્ય સરકારે એના શહેરી વિકાસ વિભાગે મંજૂરી આપી છે. અનેકવિધ યોજનાઓ છે, ગણી ગણાય નહીં, વીણી વિણાય નહીં, એટલી બધી. પહેલા કોઈ વાર કોઈ સરકાર આવે 5 વર્ષમાં એક વાર માંડકો મુખ્યમંત્રી દેખાતા. અરે કેટલા જિલ્લા તો એવા છે કે આ મુખ્યમંત્રીઓ આવીને જતા રહ્યા પણ જિલ્લો જોયો નથી. આ મુખ્યમંત્રી એવો છે કે તાલુકે તાલુકે ફરે છે અને તાલુકાની તકલીફ સમજે છે અને વિકાસની વાત મારે ગામડામાં ગરીબના ઘર સુધી પહોંચાડવી છે, મારે ખેડૂતના ખેતર સુધી પહોંચાડવી છે, મારી માતા બહેનોને આ વિકાસનો લાભ મળે દિશામાં લઈ જવી છે અને એના માટેનું એક અભિયાન ઉપાડ્યું. આપે ક્યારે કલ્પના કરી છે? કોઈ કથા હોય, રામાયણ હોય, મહાભારત હોય, આટલી બધી બહેનો સાંભળવા જાય તો જમાના જોયા છે, પરંતુ માત્ર વિકાસની વાત સાંભળવા માટે આટલી મોટી સંખ્યામાં બહેનો રસ લે એનાથી વધારે મોટું ગુજરાતનું ઉજ્જવળ ભવિષ્ય ન હોઈ શકે.